નમસ્તે બાળકો, કેમ છો? તમે બધા મજામાં? આજે આપણે શું શીખવાના છે? પ્રયોગ. પ્રયોગ એટલે વસ્તુનું અવલોકન કરવું. દાખલા તરીકે આપ તમે સફરજન ખાઓ છો. આજકાલ તો તમે કેરી ખાતા હશો, બરાબર ને? કેરી ખાઓ છો તો કેરી તો બે પ્રકારની આવે, કાચી ને પાકી. કાચી કેરી ખાઓ તો તેનો સ્વાદ કેવો લાગે તમને? ખાટો. એટલે તમને ખબર પડી ને કે વસ્તુ કેવી છે, એ ખાટી છે, બરાબર. અને સફરજન ખાઓ તો સફરજન ખાતા પછી તમને કેવું લાગે છે? મીઠું લાગે ને. એટલે ખાટા મીઠો એ વસ્તુનું અવલોકન થયું કહેવાય. એ પ્રમાણે આજે આપણે પ્રયોગ શીખવાના છે. પ્રયોગ એટલે દરેક વસ્તુનું અવલોકન કરવું, બરાબર ને? આજે આપણે કયો પ્રયોગ શીખવાના છે? સ્વાદ પારખવાનો. કયો? સ્વાદ પારખવાનો. સ્વાદમાં કયો કયો સ્વાદ આવે? તીખો. કોઈ બી વસ્તુ તમે ખાઓ, આજે તમે મરચું ને એવું ખાઓ, તે કેવું લાગે? તમે તમારી મમ્મી ખાવા બનાવે કશી વસ્તુમાં મરચું વધારે, તમે એમ કહો ને મમ્મી આજે ખાવા તીખું છે, એમ. તીખો સ્વાદ, મીઠો એટલે ખાંડ ખાઓ કે કોઈ મીઠાઈ ખાઓ, તેનો સ્વાદ કેવો લાગે? ગળ્યો, મીઠો લાગે ને, એ મીઠો સ્વાદ. પછી ખારો. ખારો એટલે ખારું, તમે મીઠું છે ખાવ છો, મીઠું કેવું લાગે? ખારો, એ ખારાનો સ્વાદ. પછી ખાટો. ખાટો એટલે હમણાં તમને ટીચરે કીધું ને, કેરી કાચી ખાઓ તો ખાટી લાગે, એટલે ખાટા પર લીંબુ બી આવે, આંબલી બી આવે, એ તમે ખાઓ તો કેવી લાગે? સ્વાદમાં ખાટી લાગે ને. અને આ કેવો છે? કડવો. કડવો એટલે કડવું શું હોય? તમને ભાવે છે બધાને શાક? શાકમાં કડવું વસ્તુ આવે છે ને? કઈ આવે છે? કારેલું. કારેલું કેવું લાગે? કડવું. પણ કારેલાનો રસ પીવો ને તો તમારે તાવ ના આવે. અને કડવો લીમડો પણ આવે છે, જે તમારા નવરાત્રા કહેવાય એનામાં લીમડાનો રસ પીએ છે ને આપણે ચેતન, એ લીમડો પણ કડવો આવે. આ રીતે આજે હું તમને દરેક વસ્તુ બતાવીશ કે કઈ વસ્તુ તીખી, ગળ્યું, મીઠું એ લાગે, એ વસ્તુને આપણે આજે પ્રયોગ કરવાના છે. તો ચાલો આપણે પ્રયોગ કરીએ. જો બાળકો, ટીચરે તમને બોર્ડ પર તીખા, મીઠા, તીખા, મીઠા, પછી ખાટા, કડવા, ખારા બધા સ્વાદની ઓળખ બતાવી હતી ને, તો હવે હું તમને બતાવું એ કયું ખાવા મીઠું લાગે, કયું તીખું લાગે, સ્વાદમાં કયું ખાટું લાગે. તો ચાલો જોઈએ. આ શું છે? ખાંડ છે. ખાંડ સ્વાદમાં કેવી લાગે? મીઠી, ગળી. તમે ખાઓ છો ને. પછી આ શું છે? પેંડો. પેંડો બી સ્વાદમાં કેવો લાગે? ગળ્યો લાગે. ગળ્યો લાગે ને. પેંડામાં બી કેટલા બધા પેંડા આવે, બધા ગળ્યા લાગે ને. ખાંડ, પેંડા, પછી બીજી બધી મીઠાઈઓ, ચોકલેટ, આ બધું સ્વાદમાં કેવું લાગે? ગળ્યું લાગે, બરાબર ને? પછી આ શું છે? આ શું છે? કેરી છે. પણ કેવી કેરી છે? પાકી કેરી છે. અને આ કઈ કેરી છે? કાચી કેરી છે. તો પાકી કેરી સ્વાદમાં કેવી લાગે? મીઠી લાગે, લાગે ને. અને આ કઈ કેરી છે? લીલી, કાચી. એટલે કાચી કેરીનો કલર કેવો છે? લીલો. એ સ્વાદમાં કેવું લાગે? ખાટી લાગે. કેવી લાગે? ખાટી ખાટી લાગે ને. કેટલા છોકરાઓ તો કાચી કાચી કેરી બી ખાતા હશે, પાકી કેરી જોડે ખાઓ છો ને. હા, પછી આ શું છે? આંબલી છે. શું છે? આંબલી. આંબલી બી સ્વાદમાં કેવી લાગે? ખાટી લાગે. પછી આ શું છે? લીંબુ. તમે બધા જાણો છો ને આને લીંબુ કહેવાય. લીંબુનો કલર કેવો છે? પીળો છે. તો લીંબુનો સ્વાદ કેવો હોય? ખાટો. પણ એને ગ્લાસમાં પાણી લે, એને નીચવી, ખાંડને મીઠું નાખીને બનાવો, તે મીઠું શરબત બની જાય. શું બની જાય? શરબત બની જાય. અને એટલું લીંબુ ચૂસો તો એનો સ્વાદ કેવો લાગે? ખાટો લાગે. પછી આ શું છે? કારેલો. કારેલું છે ને, કારેલું સ્વાદમાં કેવું લાગે? કડવું. બધા છોકરા તો નહીં ખાતા, થોડા ખાતા હશે, થોડા નહીં ખાતા, પણ કારેલાનો સ્વાદ કેવો હોય? કડવો. પછી આ શું છે? મરચું. અને આ શું છે? મરચું. બે મરચાંના કલર, બે કલરના હોય, એક લાલ મરચું હોય અને એક લીલું મરચું. લીલું મરચું પણ સ્વાદમાં તીખું લાગે, અને લાલ મરચું પણ કેવું લાગે? તીખું લાગે. તમારી મમ્મી બે વસ્તુ મરચું વાપરે છે ને ખાવા બનાવવામાં. હા, પછી આ શું છે? મીઠું છે. શું છે? મીઠું. મીઠું નાખો છો ને મમ્મી બધા ખાવામાં સ્વાદ આવે એના માટે, તો મીઠાનો સ્વાદ કેવો લાગે? તમારે ખારો લાગે. કેવો લાગે? તમે મીઠું એમને એમ ખાશો તો તમને ખારું ખારું લાગશે, લાગશે ને. જો બાળકો, મેં તમને બોર્ડ પર લખ્યું તે પ્રમાણે બધી વસ્તુ તમને બતાવી કે કઈ વસ્તુ તીખી લાગે, કઈ વસ્તુ ખાટી, કઈ વસ્તુ કડવી, તીખી, ખારી લાગે. આ બધી વસ્તુ તમે બધા ચાખતા જ હશો ને ખાતા હશો, એટલે તમને ધ્યાન ખબર પડી જશે કે કઈ વસ્તુ ખાટી, તીખી, મોરી લાગે, બરાબર ને. હવે આવતી વિડીયોમાં આપણે ફરી મળીશું, હવે નવો પ્રયોગ લઈને આવીશું અને નવી વસ્તુ શીખીશું. આવજો.